જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી છે. શ્રી વલ્લભાધીશ કી છે. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હું શિવાંગી હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત ષોડશ ગ્રંથમાંનો ત્રીજો ગ્રંથ એટલે કે સિદ્ધાંત મુક્તાવલીનો પહેલો શ્લોક છે આપ સમજવાના છીએ. તો ઘણા બધા વખતથી આપણે આ પહેલો શ્લોક છે એ સમજી રહ્યા છીએ. એમાં ગયા વખતે વૈષ્ણવો આપણે સેવા શું છે, સેવાની પ્રક્રિયા શું છે, સેવાનું મહત્વ પુષ્ટિ માર્ગમાં શા માટે આટલું છે, એ બધી બાબતો આપણે જોઈ. અને છેલ્લે એ વાક્યમાં આપણે ઘણું બધું સમજ્યા કે પુષ્ટિ માર્ગનું સૂત્ર છે પ્રથમ પ્રભુ સેવા અને પછી જન સેવા. બરાબર. હવે આપણે આજનો સત્સંગ છે ત્યાંથી જ આગળ વધારીએ તો અહીંયા વૈષ્ણવો આપણને એક બીજો પ્રશ્ન થાય છે કે બીજા સંપ્રદાયો છે એ તો પૂજાની વિધિ સ્વીકારે છે ને, અને શ્રી મહાપ્રભુજી સેવા સ્વીકારે છે. તો પૂજા અને સેવામાં શો ફરક? આપણા ત્યાં પૂજાના બદલે સેવાનો સ્વીકાર કેમ છે? તો ભક્તિ માર્ગમાં પ્રારંભની સ્થિતિમાં ભગવાનનું માહિતમય જ્ઞાન જરૂરી છે. માહિતમય એટલે શું? માહિતમય એટલે ગુણોનો મહિમા. ગુણો જાણવાથી ગુણી પ્રત્યે ભક્તિભાવ વધે. ભક્તિ માર્ગની મુખ્ય બે શાખાઓ, એક મર્યાદા ભક્તિ અને બીજી છે એ પુષ્ટિ ભક્તિ. તો શ્રી મહાપ્રભુજી સિવાયના અન્ય આચાર્યોએ મર્યાદા ભક્તિનો ઉપદેશ કર્યો. શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ ભક્તિનો ઉપદેશ કર્યો છે. મર્યાદા ભક્તિ માર્ગમાં ભગવાનને દેવાધિદેવ, પરમેશ્વર, જગત નિયંતા તરીકે જોવામાં આવે છે. હવે તેમના આનંદ સ્વરૂપનો મહિમા ઓછો અને સર્વશક્તિમાન સ્વરૂપનો મહિમા એ બધું વિચારાયો છે. તો દુનિયામાં ચક્રવર્તી રાજાને પ્રજા જે દ્રષ્ટિથી ને જુએ અને તેમની સાથે જે વ્યવહાર કરે તે પ્રકારે મર્યાદા ભક્ત ભગવાન સાથે વિશેષ આદર ભાવથી ને વ્યવહાર કરે છે. તેથી મર્યાદા ભક્ત કહે છે કે જેમને ગરુડજી જેવું દિવ્ય આસન છે તેમને હું કયું આસન આપું? જેમને કૌસ્તુભમણી જેવો અલૌકિક શૃંગાર છે તેમને હું કયા શૃંગાર ધરાવું? આમ મર્યાદા ભક્ત ભગવાનનો મહિમા સમજે છે. તેથી ભગવાન સાથેનો તેનો ભક્તિનો વ્યવહાર સ્નેહ પ્રધાન ન હોતા આદર પ્રધાન છે. તો આદર પ્રધાન એ વ્યવહારને પૂજા કહેવામાં આવે છે. કારણ કે પૂજવું એટલે આદરપૂર્વક સન્માન કરવું. આથી મર્યાદા ભક્તિ એ માર્ગમાં ભગવાન પૂજનીય કહ્યા છે. તો પૂજનીય પ્રભુ રહ્યા છે. તેથી પૂજા છે એ મર્યાદા ભક્ત કરે છે. તો મર્યાદા ભક્ત છે એ આ પ્રકારે પ્રભુની પૂજા કરે. ભક્તિ માર્ગમાં બે મુખ્ય તંત્ર શાસ્ત્રો છે. તો નારદ પાંચરાત્ર અને વૈખાનસ. તો કેટલાક મર્યાદા ભક્તિ માર્ગીય સંપ્રદાયોમાં આ વૈખાનસ તંત્રમાં બતાવેલા પ્રકારે પૂજા થાય છે. તો કેટલાક સંપ્રદાયમાં પાંચરાત્ર તંત્ર પ્રમાણે જે પૂજા છે કહેવામાં આવેલી એ પ્રમાણે થાય છે. તો આ પૂજાનો પ્રકાર ભગવાનને રાજા જેવા માની આદર આપવાનો છે. તેથી તેમાં સમય, સ્થળ, પૂજામાં વપરાતા બધા પદાર્થો, પૂજા કરનાર ભક્ત, પૂજામાં બોલાતા મંત્ર અને પૂજાની ક્રિયા, આ છયેય બાબતો છે એ શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે શુદ્ધ અને પવિત્ર હોય તો જ પૂજા જે આપણે કરીએ છીએ એનું ફળ પ્રાપ્ત થાય, તો જ ફળ મળશે. પૂજામાં ઓછામાં ઓછા 5 પદાર્થો ઉપયોગમાં લેવાય. ધૂપ, દીપ, નૈવેદ્ય, પત્ર, પુષ્પ, આ પંચોપચારને પૂજા કહેવાય. જેમાં 16 પદાર્થોનો ઉપયોગ થાય તે ષોડોપચાર પૂજા કહેવાય. તો આ પૂજામાં પૂજાના નિયમો મહત્વના, જેમ કે દેવને ગમે તે ઋતુ હોય
પણ ઠંડા જળે છે એ સ્નાન થાય, પછી ચંદન છે એ લગાડાય, તુલસી પણ માંજર સાથે ચડે, તો ફૂલ પણ વજ્ર સાથે જ ચડે, તો ફળ છે એ પણ નૈવેદ્યમાં આખું મુકાય, બરાબર. તો આ આખો પ્રકાર છે ને એ આદર વ્યક્ત કરે છે. ભગવાન પ્રત્યે રાજા છે એ રાજાના જેવો આદર ભાવ વધુ હોવાથી ને મર્યાદા ભક્ત ભગવાનને પ્રાર્થના કરી દુઃખો દૂર કરવા વિનવે છે અને પોતાના સુખ માટે પૂજા કરે છે. તો આ પૂજા 1-2 કલાક પૂરતી જ હોય છે. પૂજા કરનારને વધુમાં વધુ મોક્ષ મળે છે. મોક્ષ એટલે અક્ષર બ્રહ્મમાં જીવ છે એનો લય થવો, જીવાત્માનો લય. શ્રી મહાપ્રભુજીએ વિચાર કર્યો, ભક્તિનું આ ઉત્તમ સ્વરૂપ નથી. ભક્તિ એટલે ભજ કીર્તન, બરાબર. ભજ એટલે સેવા કરવી, કીર્તન એટલે સ્નેહપૂર્વક. તો ભક્તિ એટલે કે જેમાં સ્નેહ મુખ્ય છે તેવી સેવા. માટે મહર્ષિ સાંડિલ્યે ભક્ત દ્વારા થતી આ ભક્તિ છે એ ભક્તિની વ્યાખ્યા કહી કે પરમેશ્વરમાં પરમ પ્રેમ એટલે ભક્તિ. મહર્ષિ નારદે તેને સમજાવતા એવું કહ્યું કે મહાત્મ્ય જ્ઞાનપૂર્વક ભગવાનમાં સુદૃઢ અને સર્વથી અધિક સ્નેહ તે ભક્તિ. મર્યાદા ભક્તિમાં સ્નેહની મુખ્યતા નથી, પુષ્ટિ ભક્તિમાં સ્નેહની મુખ્યતા છે. તેથી પુષ્ટિ ભક્તિને પ્રેમ લક્ષણા ભક્તિ પણ કહી છે. સ્નેહ ભક્તિ એ મનનો, હૃદયનો મધુર કોમળ ભાવ છે. લૌકિકમાં પણ એ પ્રેમી છે, પ્રેમી વચ્ચે આવો ભાવ આપણને જોવા મળે. બે પ્રેમીઓ વચ્ચે, માતા બાળક વચ્ચે પણ વાત્સલ્યનો અને પતિ પત્ની વચ્ચે આપણને માધુર્યનો પ્રેમ ભાવ છે એ જોવા મળે. તો જ્યાં બે વ્યક્તિ વચ્ચે સ્નેહ છે ત્યાં એમના વ્યવહારમાં અને વાણીમાં પણ એ સ્નેહ છે એ પ્રગટ થાય છે. સ્નેહની આ અભિવ્યક્તિ એટલે સેવા. માટે સેવા સેવક અને સેવ્ય બંનેને સુખદ બને છે. સેવામાં પૂજ્ય ભાવ નથી, સ્નેહ ભાવ છે. તો સેવા આદર સત્કાર માટે નથી, પ્રેમનો અભિષેક કરવા માટે છે. આથી શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગમાં પૂજાના બદલે સેવાનો સ્વીકાર કર્યો. પૂજા બધાના વશની નથી, એ અઘરી છે. વૈષ્ણવો પૂજા મુશ્કેલ છે, તેમાં વિધિ નિષેધ છે એ ઘણા બધા છે, એનું ફળ પણ છે. વળી તે યંત્રવત નિયમો પ્રમાણે થાય છે. તેથી પૂજા છે એ પૂજાથી મનમાં પ્રભુ પ્રત્યે પ્રેમ છે એ પ્રગટતો નથી, તે સુખદ નથી. તો શ્રી મહાપ્રભુજી વિચારે છે કે મારા પ્રભુ શ્રી બાલકૃષ્ણલાલ 6 દિવસના, 6 માસના કે 6 વર્ષના બાળક છે, તો તેમને ઠંડા જળે સ્નાન કેમ કરાવાય? તેઓ ફૂલ કરતાંય વધારે કોમળ છે. તેમને માંજર સાથે રહે છે એ તુલસીની ડાળીઓ વચ્ચે, બરાબર. તુલસીઓની ડાળીઓની સાથે વજ્ર સાથેના ફૂલ છે એ આવી રીતે આટલા બધા કોમળ પ્રભુને કેમ ધરાવાય? તેઓ નાના બાળક છે, આખું ફળ કેમ આરોગે? તો તેઓ મારા પરિવારના સભ્ય બનીને પધાર્યા છે, તેમને 1 કલાક સેકન્ડ છે એ કરવાથી ને કેમ ચાલે? 1 કલાક સેવા કરીએ, 2 કલાક સેવા કરીએ, એમ કલાકથી ને કેવી રીતે આપણે છે સેવા કરી શકીએ? તો શ્રી મહાપ્રભુજીએ વિચાર કર્યો કે વ્રજ ગોપિકાઓએ જે રીતે સ્નેહથી પ્રભુને સેવાતા તે રીતે જ સેવા થાય તો પુષ્ટિ ભક્તિ છે એ પ્રગટ થાય. સેવા માટે શરૂઆતમાં પ્રભુ માટે સ્નેહ જોઈએ અને એ સેવા કરતા આ સ્નેહ છે એ વિકસવો જોઈએ. માટે સેવા છે ને એ સ્નેહરૂપા હોવી જોઈએ. આથી સુબોધિનીજીમાં શ્રી મહાપ્રભુજીએ સેવાની સુંદર વ્યાખ્યા કરી છે કે સ્વામી સંતોષ જનિકા સેવા. તો જેનાથી આપણા અલૌકિક સ્વામી પ્રભુને પ્રસન્નતા થાય તે સેવા. માટે શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણ પૂજાની આજ્ઞા ન કરતા કૃષ્ણ સેવાની આજ્ઞા કરી. કૃષ્ણ સેવા સદા કાર્યા, અર્થાત સેવા અહર્નિશ અને અવિરત વૈષ્ણવો સતત છે રાત દિવસ છે એ કરવી.
ચતુશ્લોકીમાં કહ્યું કે સેવા સર્વદા કરવી, તો બીજી બાજુ સર્વ નિર્ણયમાં આજ્ઞા કરે છે કે એક કાલો વા દ્વિકાલો વા બહુકાલો વા. એક કાલ એટલે 3 કલાક અર્થાત સવારે 3 કલાક, દ્વિકાલ એટલે સવાર સાંજ 3 કલાક અને બહુકાલ એટલે તેથી પણ વધુ સમય સેવા કરવી. તો આ સર્વ વચનો સાથે લઈ અને આપણે વિચારીએ અને સેવાના જે પ્રસિદ્ધ અષ્ટયામના ક્રમ છે એનો આપણે વિચાર કરીએ તો 2 વાત વૈષ્ણવો આપણને સમજમાં આવશે. એ કઈ 2 વાત છે વૈષ્ણવો સમજમાં આવશે એ હવે પછી આપણે સમજીશું, કારણ કે ધીમે ધીમે વૈષ્ણવો આપણે આગળ વધવાનું છે. એટલે દરેકે દરેક બાબત છે આપણા કોઈ પણ પ્રકારની આપણને શંકા આપણા મનમાં છે એ રહેવી ન જોઈએ. એક એક શંકાઓનું નિવારણ કરવાનું. આજે નિવારણ શું કર્યું કે પૂજા શા માટે સ્વીકારી નથી અને સેવા શા માટે, બરાબર. અને હવે પછી આપણે આવતા વખત જે સત્સંગ કરીશું એમાં આ બાબત વિચારવાની છે કે સેવા છે એના જે આ પ્રકાર કહ્યો, બરાબર, કે સવારે 3 કલાક, પછી સવાર સાંજ 3 કલાક અને પછી અષ્ટપ્રહર, આ જે એનાથી પણ વધારે સમય, તો આ કયો છે પ્રકાર એ બધું આપણે હવે પછીના સત્સંગની અંદર વૈષ્ણવો જોઈશું. તો આપ સર્વને વિનંતી કરું છું કે પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર સત્સંગની તમને તરત જ માહિતી છે એ પ્રાપ્ત થશે. તમે રોજે રોજ અવિરતપણે પુષ્ટિ માર્ગીય સત્સંગો આ ચેનલ દ્વારા સાંભળી શકશો. સાથે સાથે રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ ને એનો પણ તમને લાભ મળશે. રોજ બપોરે 2 વાગ્યે પણ લાઈવ સત્સંગ કરીએ છીએ, એનો તમને વૈષ્ણવ ખૂબ જ લાભ પ્રાપ્ત થશે. એટલે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજે વૈષ્ણવો તમને સત્સંગની અંદર કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય, સત્સંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.